શરીરના દરેક કોષ મૂળભૂત રીતે સ્વાસ્થ્ય માટે બન્યા છે, પણ શા માટે તે એક બીમારીનું કારણ બને છે? સમસ્યા અંદરથી પેદા થઈ રહી છે તો આના મૂળ સુધી પહોંચવા માટે ઘણા પગલાં લેવા પડે છે. માનવીય બીમારીઓ બે પ્રકારની હોય છે. એક તો ચેપી રોગો હોય છે અને બીજી લાંબા ગાળાની બીમારીઓ. ચેપી રોગો શરીરમાં થાય છે કારણ કે બહારના જીવાણુઓ સિસ્ટમ પર આક્રમણ કરે છે અને અમુક મુશ્કેલી પેદા કરે છે, જેની આપણે સારવાર દવાથી કરવી પડે છે. પણ લાંબા ગાળાની બીમારી તેનો અર્થ એ છે કે આપણું પોતાનું શરીર સમસ્યા પેદા કરી રહ્યું છે. બીમારી આ સિસ્ટમમાં બનાવવામાં આવી રહી છે. આ સામાન્ય જ્ઞાન છે કે શરીરના દરેક કોષ સ્વાસ્થ્ય માટે બનેલા છે. પણ શા માટે તે એક બીમારીનું કારણ બને છે? કેમ કે કંઈક ખૂબ મૂળભૂત વસ્તુએ સંતુલન ગુમાવ્યું છે, અથવા સિસ્ટમમાં જ એક ચોક્કસ સ્તરની ગેરસમજ ઊભી થઈ છે. વિથિન ધ સિસ્ટમ ઇટસેલ્ફ that instead of creating health it's creating ill health કે જેનાથી તે સ્વાસ્થ્યની જગ્યાએ બીમારી ઊભી કરે છે. અને જોઈએ તો આપણે જ તે આ પ્રકારની ગેરસમજને જુદી જુદી રીતે ઊભી કરતા હોઈએ છીએ. જ્યારે હું કહું છું કે ગેરસમજ, તો તે તમારા મનની ગેરસમજ કે સમજણ નહીં. આ એક કોષીય સ્તર પર કે મૂળભૂત સ્તર પર હોઈ રહેલી એક ગેરસમજ છે. તો આ બાબતોને બદલી શકાય છે સિસ્ટમમાં ફક્ત ચોક્કસ સ્તરનું સંતુલન લાવીને, આંતરિક ઉર્જાના ચોક્કસ સ્તરને સક્રિય કરીને, અને તમે જે છો તેના સૌથી આંતરિક પરિમાણ સુધી પહોંચીને કે જે આ શરીરનો ખરો નિર્માતા છે. આ શરીરનો ખરો નિર્માતા તમારી અંદર છે. જ્યારે આવું હોય તો જો આ શરીરમાં રિપેરિંગ કામ કરવાનું હોય તો તમારે મેન્યુફેક્ચરર પાસે જવું જોઈએ કે એક લોકલ મિકેનિક પાસે. કારણ કે સમસ્યા અંદરથી પેદા થઈ રહી છે, આ માટે આંતરિક ઉકેલ શોધવામાં આવે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઇનર એન્જિનિયરિંગ પ્રક્રિયા ફક્ત આના વિશે જ છે કે તમે આપણી અંદર રહેલી બુદ્ધિ અને યોગ્યતાના આ ઊંડા પરિમાણ સુધી પહોંચો જે આ શરીરને ઉત્પન્ન કરવા માટે અને બનાવવા માટે સક્ષમ છે. કયા પ્રકારની સામગ્રીમાંથી? જો તમે એક બ્રેડનો ટુકડો ખાઓ તો તે થોડા કલાકોમાં માનવ સિસ્ટમમાં ફેરવાઈ જાય છે. તો આની અંદર બુદ્ધિ અને યોગ્યતાનું તે પરિમાણ છે. જો ફક્ત તમે તેની પહોંચ મેળવી હોય તો સ્વાસ્થ્ય એવી વસ્તુ નથી જેની સાથે તમારે સંઘર્ષ કરવો પડે. તો ત્યાં સુધી પહોંચવા માટે ઘણા પગલાં લેવા પડે છે. તો સૌથી સરળ પગલું જે વ્યક્તિએ લેવાની જરૂર છે તે એ છે કે સૌથી પહેલા વ્યક્તિ સંભાવનાઓ માટે ઉપલબ્ધ બને, એવું વિચારવું અને સમજવું કે મારી દરેક સમસ્યાઓ માટે એક બહારનું કારણ છે અને એક ઉકેલ બહાર છે. તે આખી પ્રક્રિયાને જોવાની ખૂબ મૂર્ખામી ભરી રીત છે. લાંબા ગાળાની બીમારીઓ જેવી કે ડાયાબિટીસ, હાઇપરટેન્શન, હૃદય સંબંધી બીમારીઓ, અસ્થમા, એલર્જી, મેદસ્વીપણું, ઇટિંગ ડિસઓર્ડર અને આ પ્રકારની ઘણી બીમારીઓ જે મૂળભૂત રીતે અંદરથી ઉત્પન્ન થયેલી છે, આ બધી બાબતોને અંદરથી ઠીક કરી શકાય છે જો આપણે ફક્ત આપણે જે છીએ તેના સૌથી આંતરિક પરિમાણ પર ચોક્કસ સ્તરનું ધ્યાન આપવા માટે તૈયાર હોઈએ. ઇનર એન્જિનિયરિંગ એક શક્તિશાળી પ્રક્રિયા છે. તમે જે છો તેના આંતરિક ભાગ સુધી પહોંચવાની વૈજ્ઞાનિક ઢબે, અને આ ચોક્કસપણે તંદુરસ્ત જીવન જીવવાનો એક માર્ગ છે.